अपने स्वाध्याय 6.3 जुए जेमा पहलो दाखलो छे नीचे आपेल संख्याओना वर्गमूल में एकमनो अंक कयो हशे। चलो एनु पहलू छे 9801। तो 9801 में एकमनो अंक छे एक। तो एक गुणिया एक एटले एकनो वर्ग थशे एक अने 9 × 9 एटले 9 वर्ग थशे 81। तमे जोई शको छो कि बन्ने में एकमनो अंक एक छे। तो एनो अर्थ ए थयो कि 9801 वर्गमूलनो एकमनो अंक एक अथवा तो 9 होवो जोईए। बराबर ने? बन्ने एक अथवा 9 होई शके, गमे ते बेमांथी एक होई शके। आ प्रमाणे बीजो दाखलो जोईए 99856। एमां एकमनो अंक 6 छे। तो 6 × 6 = 36, 4 × 4 = 16। तमे जोई शको छो कि बन्नेना वर्गमां एकमनो अंक 6 छे। तो एनो अर्थ शुं थयो कि 99856 वर्गमूलनो एकमनो अंक 6 અથવા 4 હોઈ શકે। ત્રીજો છે 998001। તેમાં એકમનો અંક 1 છે। તો તમે જોઈ શકો છો કે 1 × 1 = 1, 99 = 81। એનો મતલબ થયો કે 998001 વર્ગમૂળનો એકમનો અંક 1 અથવા 9 હોઈ શકે। ટૂંકમાં તમારે શું જોવાનું છે કે વર્ગ કરવાનો અને એ વર્ગ જે થાય છે એમાં એકમનો અંક 1 છે, હા, તો એનો અર્થ થયો કે જે વર્ગમૂળ છે એટલે કે 81નું વર્ગમૂળ 9, 1નું વર્ગમૂળ 1, તો 9 અથવા 1 એ એના વર્ગમૂળનો એકમનો અંક હોઈ શકે। એના પછી ચોથું જોઈએ 65,76,66,025। એમાં એકમનો અંક છે 5। હવે 5માં તો 1 જ છે, 5 × 5 = 25, સિમ્પલ। તો આ સંખ્યામાં વર્ગમૂળના એકમનો અંક 5 હોઈ શકે। આમાં તો 1 જ છે ને, 5 × 5 = 25, એટલે 5 હોઈ શકે। ઓકે, પ્રશ્ન નંબર 2 છે, કોઈપણ પ્રકારની ગણતરી કર્યા વિના જ જણાવો કે નીચે આપેલી કઈ સંખ્યા પૂર્ણ વર્ગ નથી। તો પહેલું શું છે, 153। હવે જુઓ તમે 153માં એકમનો અંક કયો છે, 3, અને આપણે આગળ જોઈ ગયા કે જે સંખ્યાના એકમનો અંક 2, 3, 7 કે 8 હોય તો તે સંખ્યા પૂર્ણ વર્ગ હોઈ શકે નહીં। બરાબર? તો આ તમારો નિયમ યાદ રાખવાનો છે બધામાં। કઈ કઈ સંખ્યા ફરીથી, જે સંખ્યાના એકમનો અંક 2, 3, 7 અથવા 8 હોય તો તે સંખ્યાઓ પૂર્ણ વર્ગ હોતી નથી। બરાબર? તો જુઓ અહીંયા એકમનો અંક 3 છે માટે આપેલ સંખ્યા પૂર્ણ વર્ગ નથી। એવું તો બીજામાં 257, તો 257માં એકમનો અંક 7 છે માટે આપેલ સંખ્યા પૂર્ણ વર્ગ નથી। ત્રીજામાં બે જ છે, 408, તો 408માં એકમનો અંક 8 છે માટે આપેલ સંખ્યા પૂર્ણ વર્ગ નથી। ચોથું છે 441, હા, 441માં એકમનો અંક 1 છે માટે આપેલ સંખ્યા પૂર્ણ વર્ગ હોઈ શકે છે જ, એવું નક્કી નથી હાલ, આપણે જોવાનું છે એટલા માટે, એટલે હોઈ શકે લખીશું। પછી આગળ 441નું વર્ગમૂળ છે ખરેખર 21, કેટલું છે, 21। હવે લખીશું કે માટે 441 એ પૂર્ણ વર્ગ સંખ્યા છે। આ રીતે લખવાનું છે દરેકમાં, પહેલાં હોઈ શકે અને પછી હોય તો એનું વર્ગમૂળ લખવાનું અને પછી લખવાનું કે પૂર્ણ વર્ગ સંખ્યા છે, એ રીતે। ઓકે, પ્રશ્ન નંબર 3 છે, પુનરાવર્તિત બાદબાકીની રીતે 100 અને 169નું વર્ગમૂળ શોધો। તો આપણે શું કરીશું, 100 લઈ અને ક્રમિક એકી સંખ્યા બાદ કરીશું। એકી સંખ્યા એટલે 1, 3, 5, 7, 9, 11, 13, 15, 17, 19, એ પ્રમાણે। ઓકે, તો શરૂઆત કરીએ આપણે, 100માંથી 1 જાય તો 99, 99માંથી 3 જાય તો 96, 96માંથી 5 બાદ કરીએ તો 91, 91માંથી 7 બાદ કરીએ તો 84, 84માંથી 9 બાદ કરીએ તો 75, 75માંથી 11 બાદ કરીએ તો 64, 64માંથી 13 બાદ કરીએ તો 51, 51માંથી 15 બાદ કરીએ તો 36, 36માંથી 17 બાદ કરીએ તો 19,
અને છેલ્લે 19માંથી 19 બાદ કરીએ તો 0 0 આવી ગયો. તો આપણા કેટલા પગથિયા? કુલ 10 પગથિયા છે. એનો અર્થ એ થયો કે 100નું વર્ગમૂળ બરાબર 10. સિમ્પલ. એ જ રીતે 169નું જોઈએ. ચલો એમાં પણ ક્રમિક એકી સંખ્યા બાદ કરી છે. ચલો જોઈએ, 169માંથી 1 જાય તો 168, 168માંથી 3 જાય તો 165, 165માંથી 5 જાય તો 160, 160માંથી 7 જાય તો 153, 153માંથી 9 બાદ કરીએ તો 144, 144માંથી 11 બાદ કરીએ તો 133, 133માંથી 13 બાદ કરીએ તો 120, 120માંથી 15 બાદ કરીએ તો 105, અને 105માંથી 17 બાદ કરીએ તો 88, 88માંથી 19 બાદ કરીએ તો 69, 69માંથી 21 બાદ કરીએ તો 48, 48માંથી 23 બાદ કરીએ તો 25, અને છેલ્લું સ્ટેપ 25માંથી 25 બાદ કરીએ તો 0. અહીંયા પણ શેષ 0 આવી અને કુલ આપણી પાસે 13 પગથિયા છે. તો એનો અર્થ એ થયો કે 169નું વર્ગમૂળ બરાબર 13. બરાબર, આ રીતે જેટલા પગથિયા હોય એ તેનું વર્ગમૂળ બનશે. ઓકે, આપણે જોઈએ પ્રશ્ન 4. નીચે આપેલી સંખ્યાઓનું વર્ગમૂળ અવિભાજ્ય અવયવીકરણની રીતે શોધો. માં પહેલું છે 729. બરાબર, હવે 729ને આપણે મોઢે જ ભાગ પાડીશું. મોઢે ભાગ તમે ક્યારે પાડી શકશો? જ્યારે તમને 1 થી 10 સુધીના ઘડિયા મોઢે હોય ત્યારે. એ તો તમારે બાજુમાં બધામાં ભાગાકાર વારંવાર કરવો પડશે. બીજું, તમને ચાવીઓ પણ ભાગાકારની મોઢે હોવી જોઈએ. 2ની 3ની 5ની એટલીસ્ટ 3 તો હોવી જ જોઈએ, તો જ તમે સહેલાથી ભાગાકાર કરી શકશો. બરાબર, તો હજુ પણ જેણે 1 થી 10 સુધીના ઘડિયા મોઢે ન કર્યા હોય અથવા ચાવીઓ મોઢે ન કરી હોય તો એ ખાસ મોઢે કરી પછી જ આગળ દાખલા શરૂ કરો. ઓકે, ચલો શરૂ કરીએ છીએ. આપણે જુઓ, પહેલાં તો છેલ્લે એકમનો અંક 9 છે, એટલે 2 વડે તો છેદ ના જુડે. બરાબર, ભાગ ના ચાલે. તો સરવાળો કરો, 7 ને 2 9, 9 વત્તા 9 18, તો 3 6 18, એટલે આપેલી સંખ્યાનો 3 વડે ભાગ ચલાવી શકીશું. ચલો જોઈએ, તો પહેલાં 7 છે એટલે 3 2 6, 7માંથી 6 જાય તો 1, અને પાછળ સંખ્યા છે 2, એટલે સંખ્યા કઈ બની? 12 બની. 3 4 12, 12માંથી 12 જાય તો 0, પાછળ સંખ્યા 9 છે તો સંખ્યા બાકી રહી 9, 3 3 9. બરાબર, ફરીથી 4 ને 2 6 3 9, 3 વડે ભાગ ચાલશે. ચલો ચલાવીશું. 3 8 24, 3 1 3. બરાબર, ફરીથી 8 ને 1 9, 3 વડે ચાલશે. 3 2 6, 8માંથી 6 જાય તો 2, પાછળ 1 છે એટલે સંખ્યા થઈ 21, 3 7 21. આ તો તમને આવડે છે. 3 9 27, 3 3 9, 3 1 3. બરાબર, હવે આપણે વર્ગમૂળ શોધવાનું છે, એટલે આપણે શું કરીશું? જેટલા અવયવો છે એમાં આપણે કૌંસ કરી દઈશું, 2 2ના. બરાબર, એટલે લખવામાં ભૂલ ના થાય, કારણ કે 1ની 1 સંખ્યા વારંવાર પુનરાવર્તિત થતી હોય તો તમારે અહીંયા લખવામાં પણ ભૂલ પડે અને રહી જાય અથવા વધી જાય, બેમાંથી એક થઈ શકે. તો માટે 729 બરાબર 3 ને 6 વખત ગુણાકારમાં લખી દો અને દરેકમાં 2 2માં લીટી દોરી દો, એટલે ભૂલ ના પડે. આપણે પરફેક્ટ લખ્યું છે, આપણને ખ્યાલ આવે. બરાબર, આ જે જોડી છે એને વર્ગમાં લખી દો, 3નો વર્ગ ગુણ્યા 3નો વર્ગ ગુણ્યા 3નો વર્ગ. હવે તમારે શું કરવું પડે? સીધું બરાબર 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ના લખાય, તો સામે તમારે લખવું જ પડે કે 729નું વર્ગમૂળ બરાબર 3 ગુણ્યા 3 ગુણ્યા 3. કેવી રીતે આવ્યા? તો 3ના વર્ગનું વર્ગમૂળ 3, 3ના વર્ગનું વર્ગમૂળ 3, અને 3ના વર્ગનું વર્ગમૂળ 3. બંને બાજુ આપણે વર્ગમૂળ લઈએ છીએ એટલે બધા વર્ગ નીકળી જાય, એટલે અહીંયા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 આવે. બરાબર, તો ખાસ અહીંયા ધ્યાન રાખો કે તમારે સીધે સીધું બરાબર કરી અને સીધું 3 ગુણ્યા 3 ગુણ્યા 3 લખવાના નથી, પણ સામે તમારે જે સંખ્યા છે એનું વર્ગમૂળ બતાવવાનું છે. આ ખાસ ધ્યાન રાખજો. ગણિતમાં તમે ડાયરેક્ટ બરાબર કરી ના શકો, આખો એનો અર્થ બદલાઈ જાય છે. જો તમે આવું લખો ને 3નો વર્ગ ગુણ્યા 3નો વર્ગ ગુણ્યા 3નો વર્ગ બરાબર 3 ગુણ્યા 3 ગુણ્યા 3, તો એવું કદી થઈ શકે કે આ વર્ગ હોય ને એને બરાબર
બધાનું વર્ગમૂળ આવી જાય સીધું, ના. તો સામે તમારે એ લખવું જ પડે કે 729નું વર્ગમૂળ બરાબર 3 × 3 × 3, માટે 729નું વર્ગમૂળ બરાબર 3 × 9 × 27. આ રીતે જવાબ લખવાનો છે, બરાબર. બીજો દાખલો છે 400. ચલો, શૂન્ય છે એટલે 2 વડે ભાગ ચાલશે, તો 2 × 2 = 4, પાછળ 2, શૂન્ય, ભાગ ના છે એટલે શૂન્ય મૂકી દો. ફરીથી 2 × 1 = 2, પાછળ 2, શૂન્ય. અને 100 છે એટલે 2 ભાગ ચાલે, 50 × 2 = 100, અથવા સીધું રીતે કરવું હોય તો 2 × 5 = 10 ને પાછળ શૂન્ય. હવે આ તમને ખબર છે, 25 × 2 = 50, 25 આ એટલે 5 વડે જ ભાગ ચાલશે, 5 × 5 = 25 અને 1 × 5 = 5. ઓકે, માટે 400 બરાબર, ફરીથી કૌંસ કરી દો, 2 × 2 × 2 × 2 × 5 × 5 બરાબર, બધાની લીટી દોરી, 2² × 2² × 5 નો વર્ગ, ત્યારબાદ 400નું વર્ગમૂળ બરાબર 2 × 2 × 5, માટે 400નું વર્ગમૂળ બરાબર 5 × 2 = 10 × 2 = 20, બરાબર. આ રીતે જવાબ આવે છે. હવે ત્રીજો દાખલો જુઓ, એમાં 1764. હવે એમાં પણ એકમનો અંક 4 છે એટલે 2 ભાગ ચાલશે, 2 × 8 = 16. 17માંથી 16 જાય તો 1, પાછળ 6 છે સંખ્યા, એટલે આગળ 1 અને પાછળ 6 એટલે સંખ્યા રહી 16. ફરીથી 2 × 8 = 16. 16માંથી 16 જાય તો 0, તો સંખ્યા વધી 4, તો 2 × 2 = 4. ઓકે, ફરીથી 2 છે એટલે 2 ભાગ ચાલશે, 2 × 4 = 8, 2 × 4 = 2, 1 = 2. ઓકે, હવે સરવાળો કરો, 4 × 4 = 8, 1 = 9 એટલે 3 ભાગ ચાલશે, 3 × 1 = 3. 4માંથી 3 જાય તો 1 અને પાછળ 4 છે તો સંખ્યા કેટલી વધી? 14. 3 × 4 = 12. 14માંથી 12 જાય તો 2 અને પાછળ 1 છે એટલે સંખ્યા થઈ 21. 3 × 7 = 21, બરાબર. હવે 147 આવ્યા, તો સરવાળો કરી જોઈશું. 4 × 1 = 5, 5 + 7 = 12 એટલે 3 વડે ભાગ ચાલશે. 3 × 4 = 12. 14માંથી 12 જાય તો 2 અને પાછળ 7 છે એટલે સંખ્યા 27. 3 × 9 = 27. હવે 49 આવે એટલે તમે તરત જ ખ્યાલ આવી જ જાય કે ભાઈ 7નો વર્ગ છે, એટલે કશું જોવાનું જ નહીં, સીધું 77 × 49 = 7 × 1 = 7 થઈ ગયું. તો સીધું, માટે 1764 બરાબર 2 × 2 × 3 × 3 × 7 × 7 બરાબર 2 નો વર્ગ × 3 નો વર્ગ × 7 નો વર્ગ, માટે હવે બંને બાજુ વર્ગમૂળ, માટે 1764નું વર્ગમૂળ બરાબર આ ત્રણેયનું વર્ગમૂળ લઈ લઈએ તો 2 × 3 × 7, માટે 1764નું વર્ગમૂળ બરાબર 3 × 2 = 6, 6 × 7 = 42, બરાબર. આ રીતે જવાબ આવશે.